સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઓરેન્જ મોહિટો। ઓરેન્જ મોહિટો બનાવવા માટે અહીંયા આપણે ઓરેન્જ લીધું છે। છાલ સહિત જ ઓરેન્જને લેવાનું છે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। ઓરેન્જ જ્યુસ, આઈસ ક્યુબ, ફુદીનાના પાન, નમક અને દળેલી ખાંડ। તો ચાલો બનાવીએ। ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે, ફટાફટ બની જતો એવો આપણે મોહિટો બનાવી રહ્યા છીએ। તો તેના માટે અહીંયા આપણે ઓરેન્જ લીધા છે। ગ્લાસ અનુસાર આપણે દળેલી ખાંડ લેશું। અહીંયા મારા ગ્લાસ પ્રમાણે હું 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ લઈશ, હાફ ટીસ્પૂન નમક, 8 થી 10 પાન ફુદીનાના લઈ લેશું। ફુદીનો તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો। ઓરેન્જ લેશું, ઓરેન્જ જ્યુસ અને બધું એકદમ સરસથી મિક્સ કરી દેશું। થોડુંક ઉપરથી નીચે કરી અને ફરી પાછું આપણે થોડું ક્રશ કરી લેશું। અહીંયા આપણે લઈ લેશું સોડા। સોડાની જગ્યાએ તમે સ્પ્રાઇટ પણ લઈ શકો છો। સ્પ્રાઇટ લેવાની હોય તો સુગરનું પ્રમાણ થોડુંક ઓછું રાખજો। એકદમ મસ્ત એવું આપણું મોહિટો તૈયાર છે, તમે જોઈ શકો છો। સંતરાની સ્લાઇસ લઈ લેશું અને એકદમ સરસથી તૈયાર કરશું। ઉપરથી આપણે લઈ લેશું આઈસ ક્યુબ, કારણ કે આપણી સોડા એકદમ ચીલ હતી એટલે આપણે આઈસ ક્યુબનો ઉપયોગ બહુ ઓછો કરશું। તો તૈયાર છે આપણો ઓરેન્જ મોહિટો। તમે પણ આ રીતે ચોક્કસ બનાવો, ફટાફટ બની જતું ડ્રિંક છે। વળી પાછું તમે બાળકોને પણ આપી શકો છો। હેલ્ધી છે, ટેસ્ટી છે। કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો। આવજો ફ્રેન્ડ્સ।